પોપલેટા નગરપાલિકાના પૂર્વ પ્રમુખની પુણ્ય સ્મૃતિ નિમિત્તે યોજાયું હતું મહારક્તદાન શિબિર, જેમાં દાતાઓ દ્વારા બહોળી માત્રામાં રક્તદાન કરવામાં આવ્યું હતું. ઉપલેટા કૃષ્ણા ગ્રુપના પ્રણેતા અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ એવા અક્ષર નિવાસી ગોવિંદભાઈ સુવાની સાતમી પુણ્યતિથિ નિમિત્તે ઉપલેટા વિવેકલક્ષી હાઈસ્કૂલ ખાતે મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. અક્ષર નિવાસી ગોવિંદભાઈ સુવાની પુણ્યતિથિ નિમિત્તે દર વર્ષે રક્તદાન કેમ્પનું આયોજન આ તકે કરવામાં આવે છે. આ રક્તદાન કેમ્પનું આયોજન કરવાનો હેતુ જરૂરિયાતમંદ લોકોને બ્લડ મળી રહે અને કોઈના જીવનમાં નવી આશા મળી રહે અને લોકોના જીવ બચી શકે તે માટે જ્યારે બ્લડની જરૂર હોય છે ત્યારે બ્લડ મળતું નથી, જેને કારણે ઘણા લોકોના જીવ પર ચાલ્યા જાય છે, ત્યારે આવા જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થવા અને બ્લડની અછતને પૂર્ણ કરવા માટે બ્લડ ડોનેશન કેમ્પનું આ તકે આયોજન કરવામાં આવે છે. અને આ બ્લડ ડોનેશન કેમ્પમાં દાતાઓ દ્વારા બહોળી સંખ્યામાં પણ બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું અને જરૂરિયાતમંદ લોકોને બ્લડની જરૂરિયાત પૂરી કરવા માટેના પ્રયાસો કરવામાં આવ્યા હતા. આ રક્તદાન કેમ્પમાં દાતાઓ દ્વારા રક્તદાન કરી અને કુલ 465 જેટલી બોટલ રક્ત એકત્ર થઈ હતી. આ રક્તની એકત્રિત થયેલ બોટલ પોરબંદર સંસદ રમેશભાઈ ધડુક અને મંત્રી જયેશભાઈ રાદડિયાનું રક્ત તુલ્લા પણ કરવામાં આવ્યા હતા. અને આ રક્ત તુલ્લા કાર્યક્રમ બાદ સુવિખ્યાત ભગવતાચાર્ય જિજ્ઞેશ દાદાએ પોતાનું પ્રવચન આપ્યું હતું. કાનભાઈ સુવા, ZSTV, ઉપલેટા.